હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને મૂળાના પરોઠા કેવી રીતે બનાવાય છે એ બતાવીશ. આ રીતથી મૂળાના પરોઠા બનાવશો તો એક તો તમારા પરોઠા ફાટશે નહીં, અને બીજું તમે પરોઠાની અંદર ખૂબ જ સરસ સ્ટફિંગ ભરી શકશો. આ પરોઠા જુઓ કેટલું સરસ તેની અંદર સ્ટફિંગ છે. શું તમે શીખવા માંગો છો એટલું ટેસ્ટી અને સારા સ્ટફિંગ વાળા પરોઠા ઘરે કેવી રીતે બનાવાય? તો વિડીયો અંત સુધી જોજો. સૌથી પ્રથમ પરોઠા બનાવવા માટે લોટ બાંધીશું. અહીંયા મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. ઘંટીના લોટનો ઉપયોગ કરું છું. એમાં અડધી ચમચી મીઠું નાખી દેવાનું છે. મીઠું એટલા માટે નાખ્યું છે કે પરોઠા મોળા ન લાગે. સારી રીતે મીઠાને લોટમાં મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ પાણી નાખીશું. તમે જ્યારે લોટ બાંધો ત્યારે પાણી થોડું થોડું કરીને નાખવાનું છે, કારણ કે જો વધુ પાણી નાખીશું તો લોટ ઢીલો થઈ જાય છે. તો આ જુઓ, પહેલા થોડું પાણી નાખ્યું અને લોટને પાણી સાથે મિક્સ કરી લ્યો. ત્યારબાદ થોડો લોટ મિક્સ થઈ જાય અને કોરો લોટ રહે છે તેને બાજુ પર કરી લો. કોરા લોટમાં થોડું પાણી નાખો, ફરી લોટને મિક્સ કરો. આ રીતે થોડું થોડું પાણી નાખી લોટને ભેગો કરી લો. ત્યારબાદ તમારે ઓછામાં ઓછી 4 થી 5 મિનિટ લોટને મસળવાનું છે. મસળવાનું કેવી રીતે? થોડું થોડું પાણી છાંટવાનું અને આ જુઓ, આ રીતે લોટને ઓછામાં ઓછી 4 થી 5 મિનિટ મસળવાનું છે, જેથી આપણો લોટ સારી રીતે સેટ થઈ જાય. અને તમે લોટને સારી રીતે મસળીને પરોઠા બનાવશો તો તમારા પરોઠા ફાટશે નહીં. જુઓ, મેં 4 મિનિટ સુધી લોટને મસળી લીધો છે. ત્યારબાદ લોટ ઉપર થોડું તેલ લગાવવાનું છે. તેલ લગાવીને લોટને ઓછામાં ઓછી 15 થી 20 મિનિટ રાખવાનો છે. તેનાથી તમારો લોટ સેટ થઈ જશે અને લોટ નરમ પણ થઈ જશે. અને એક વાત, તમે કોઈ પણ પરોઠા બનાવો ત્યારે તેના માટે નરમ લોટ બનાવવાનો હોય છે, તેથી લોટ પર કવર કરીને રાખવાનો. જુઓ, અહીંયા મેં 3 મૂળા લીધા છે. તો મૂળાને સૌથી પહેલા છાલ ઉતારવાની. મૂળાને ધોઈ લેવાના અને છાલ સારી રીતે ઉતારી લેવાની છે. આ રીતે છાલ ઉતાર્યા પછી મૂળાને આગળની બાજુ દાંડલી હોય તેને કાઢી નાખવાની છે. આ જુઓ, આ રીતે મૂળાના નાના ટુકડા કરી લેવાના. જ્યારે મૂળાને ખમણવાના હોય તો મોટા કાણા હોય તેનાથી ખમણવાના, નાના કાણા વાળી બાજુથી ખમણવાના નથી. જુઓ, આ રીતે બધા જ મૂળા ખમણી લેવાના છે. મૂળાને જ્યારે આપણે ખમણીએ છીએ ત્યારે મૂળામાં ખૂબ જ પાણી હોય છે, તો આ પાણીને કાઢવું ખૂબ જ જરૂરી છે. તમારે મૂળાની અંદર 1 થી 1.5 ચમચી મીઠું નાખવાનું છે. જેમ આપણે મૂળાને મીઠા સાથે મિક્સ કરશું તો મૂળામાંથી પાણી નીકળશે. તો આપણે ઓછામાં ઓછી 10 મિનિટ સુધી આપણે આવી રીતે મૂળા સાથે રાખી દેશું. જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મૂળાએ પાણી છોડવાનું શરૂ કરી દીધું છે. ત્યારબાદ તમારે કોઈ પણ પાતળું કપડું લેવાનું છે. જુઓ, અહીં મેં મખમલી કપડું લીધું છે. જે મૂળા રાખ્યા હતા તે બધા જ મૂળા કપડામાં નાખી દેવાના છે. અહીંયા મેં મીઠું વધારે એટલા માટે નાખ્યું હતું કે મૂળા મીઠું શોષી લે છે અને મૂળામાં મીઠાનો સ્વાદ આવી જાય છે. બીજી વખત હવે મીઠું નહીં નાખીએ. આ જુઓ, કપડાને આ રીતે ભેગું કરીને પકડવાનું અને સારી રીતે જેટલું પાણી છે તે નીચોવી નાખવાનું. તમે આ પાણીનો ઉપયોગ લોટ બાંધવામાં કરી શકો છો, જે લોટ બાંધીને રાખ્યો છે. આ જુઓ, મેં બધું જ પાણી મૂળામાંથી નીચોવી લીધું છે. હવે મૂળાને બાઉલમાં નાખી દેશું. મૂળાને આ રીતે છૂટું છૂટું કરી દેવાનું. મૂળાને વિખેરી નાખવાનું. આ મેં ટિપ્સ બતાવી હતી કે મૂળામાં અગાઉ વધુ મીઠું નાખ્યું હતું, તેથી મૂળામાં સરસ સ્વાદ આવી જશે. તેથી હવે મીઠાનો ઉપયોગ કરવાનો નથી. સૌથી પહેલા કોથમીર નાખીશું. થોડું લીલું મરચું કાપીને નાખવાનું. થોડો હળદર પાવડર નાખીશું, તેનાથી કલર સારો આવશે. થોડો લાલ મરચાંનો પાવડર નાખવાનો. જો તીખું ઓછું ખાતા હો તો મરચું ઓછું નાખવાનું. 1 ચમચી અજમો નાખવાનો છે. અજમો પાચન માટે ખૂબ જ સારો છે. અડધી ચમચી ચાટ મસાલો અથવા તો આમચૂર પાવડર નાખો. 1 ચમચી ઝીણું સમારેલું આદું નાખવાનું. હવે એમાં વધુ મસાલા નાખવાની જરૂર નથી. આ બધા મસાલાને મૂળા સાથે સારી રીતે મિક્સ કરી લ્યો. આ આપણું પરોઠાનું સ્ટફિંગ તૈયાર છે. હવે તેનો બાંધેલો લોટ જોઈ લઈએ. લોટ બાંધ્યો તેને અહીં 20 મિનિટ થઈ ગઈ છે. લોટ કેટલો સરસ સેટ થઈ ગયો છે. આ લોટના લુવા કરવાના છે. એક વખતમાં 5-6 લુવા બનાવીને રાખી દો. તેનાથી લુવા નરમ થઈ જાય છે. તેમાં આપણે જલ્દી સ્ટફિંગ કરી શકીએ છીએ. અહીં ટેબલ ઉપર કોરા લોટને આ રીતે છાંટી દેવાનો. જે આપણે બાંધેલો લોટ લીધો હતો તેનો રોલ કરવાનો અને તેના આવા થોડા મોટા મોટા લુવા કરવાના. પરોઠા માટે લુવા બનાવો તો લુવાની સાઈઝ થોડી મોટી રાખવાની, તેથી લુવામાં સારી રીતે સ્ટફિંગ કરી શકીએ. આ રીતે લુવાને ગોળ કરી લ્યો. ગોળ કર્યા પછી થોડું દબાવીને આ રીતે રાખી દેવાના. તો આ જુઓ, બધા જ લુવા બનાવી લ્યો. લુવા પર સહેજ તેલ લગાવી લુવાને થોડા દબાવી દેવાના છે. અને આ જુઓ, લુવો નરમ પણ થઈ ગયો છે. 2 મિનિટ લુવાને રાખ્યો હતો. ત્યારબાદ લુવાની બહારની બાજુ કોરો લોટ લગાવવાનો
અને કોરો લોટ લગાવ્યા પછી લુવાને આ રીતે હાથમાં રાખી લુવાની બહારની કિનારી થોડી પાતળી કરી લેવાની છે. વચ્ચેથી પાતળું નથી કરવાનું, કિનારીએથી જ પાતળું કરવાનું છે. અને આ જુઓ, સારી રીતે તેમાં સ્ટફિંગ ભરવાનું છે. આ રીતે લુવાને ગોળ ગોળ ફેરવીને આવી રીતે બંધ કરવાનો છે. તેને ઉપરથી તોડવાનું નથી, સારી રીતે બંધ કરી દેવાનું છે. હળવેથી લુવાને ગોળ કરીને ફરીથી લુવાને આ રીતે દબાવી દો. આમ કરવાથી લુવામાં સ્ટફિંગ છે તે ચારે બાજુ ફેલાઈ જાય છે. ત્યારબાદ જુઓ, મેં 2 લુવામાં સ્ટફિંગ કરી લીધું છે. હવે તમારે લુવા પર ફરીથી કોરો લોટ લગાવવો. આનાથી પરોઠાનો રોલ કરીશું તો પરોઠા ટેબલ સાથે ચોંટશે નહીં. ત્યારબાદ તમારે વેલણ લઈ વેલણની મદદથી પરોઠાને વણી લેવાનું. જો પરોઠું ટેબલ સાથે ચોંટે છે તો થોડો કોરો લોટ ઉપરથી વેરવાનો. મેં બતાવેલ ટિપ્સનો તમે ઉપયોગ કરશો તો તમારા પરોઠા ફાટશે નહીં અને પરોઠાને સરળ રીતે વણી શકશો. આ જુઓ, મેં સરસ રીતે પરોઠાને ગોળ વણી લીધું છે. પરોઠાને ગોળ કર્યા પછી પરોઠાને આ રીતે હાથમાં રાખી પરોઠાને ફેરવવાનું છે, જેથી પરોઠામાં જે કોરો લોટ લાગેલો હોય છે તે નીકળી જાય. નહીતર કોરો લોટ વધુ લાગેલ હશે તો પરોઠું બળી જશે અને તમારું પરોઠું કાળું થઈ જશે. આ જુઓ, ગેસની ફ્લેમ મીડિયમ થી વધુ રાખવાની છે. પરોઠાને સારી રીતે શેકવાનું છે. 2 વખત પરોઠાને ફેરવવાનું છે આ રીતે. ત્યારબાદ પરોઠા ઉપર તમારે ઘી લગાવવાનું છે. અહીં હું દેશી ઘીનો ઉપયોગ કરું છું. તમે બટરનો ઉપયોગ કરી શકો છો, તેલનો ઉપયોગ પણ કરી શકો છો. એક બાજુ જુઓ, મેં ઘી લગાવી દીધું છે. હવે બીજી બાજુ પરોઠાને ફેરવીને બીજી બાજુ ઘી થોડું થોડું લગાવવાનું છે. વધુ ઘી, બટર કે તેલનો ઉપયોગ કરવાનો નથી. તમારે મૂળાના પરોઠા બનાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મૂળાનું પાણી મીઠું નાખીને એક વખત નીચોવી નાખ્યું પછી બીજી વખત મીઠું નાખવાનું નથી. જો બીજી વખત મીઠું નાખીશું તો મૂળામાંથી ફરી પાણી છૂટું પડશે. સારો કલર આવે ત્યાં સુધી પરોઠાને શેકી લેવાનું. જુઓ, આપણા મૂળાના પરોઠા બનીને તૈયાર છે. તમને અમારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જરૂર જણાવો તમને આ રેસીપી કેવી લાગી અને હવે તમારે કઈ રેસીપીનો વિડીયો જોવો છે.